મત બજાવ તારી મોરલી, હે તારી મોરલી ઉમાં નથી જોને કોઈ મલાર, હે તારી મોરલી એ આવે ઓલા દેંડાને દીધી પડકા, હું તો આવું ને તારી મોરલી દીધી ધરતીનો ભાર જલુવીર ખેતલો, પણ દુનિયાની માલિક પર લાલવાદી ફૂલવાદી જેને કહેવાય બાબા, લાલવાદી ફૂલવાદી જોણ વાડીની તેની મારા વીર ખેતલા સામે વાદ માંડે બાપ, દુનિયાની માલિક પર અમે તો લાલવાદી ફૂલવાદી કહેવાય બાબા, તારી માથે મોરલીના મલાર કરી અને તને અમારા કરંડિયાની માલિકો નો પૂરી લઈને તો દુનિયાની માલિકો અમે વાદીડા મતી જાય બાબો, અને આ બાજુ મારો વીર ખેતલો લાલવાદી ફૂલવાદી એમ કહેવા મળે બાબો, અરે તારી મોરલીની માલિકો પર દંડાને પડકાવે પણ હું દુનિયાની માલિકો પર ધરતીનો ભાર જલો વીર ખેતલો નો આવ બાબો, કદાચ એને મને રમતા જોવો હોય ને તો કોઈ પંચમિયા રાવણ દેવના દીકરાના તેડા કરો અને એનું મસ્તક ડમર ડાક વગાડે ને તેથી વીર ખેતલો રમતું માંડું, અને તેથી મારો વીર ખેતલો આવે પણ કેમ લડતો આવે રે વીર લડતો આવે રો, મારો ખેતલ બાલુડો રાજા, કે મારો ખેતલ બાલુડો રાજા, લડતો આવે રે વીર લડતો આવે તો, મારો ખેતલ બાલુડો રાજા, મારો ખેતલ બાલુડો રાજા જો, હે ફૂલોડા વીણવા ગયો તો રે વીર ફૂલોડા વીણવા ગયો તો રે, મારો ખેતલ બાલુડો રાજા, મારો ખેતલ બાલુડો રાજા રે, મારી મોમાઈ જદી હું ભણું અન માડી લેવા એ માડી મોમાઈ તણાય મારે નમ લઈ કોઈ ના, પછી માડી લાલ ધજાન માથે લાલ લોબડી અન મારી ત્રિશુલ તલવાર જોને ધર્યા હાથમાં, ધબા કદાચ મોટો ધારી તલવાર કહેવાય મોમાઈ, અને મારી મોમાઈ ની સામે કોઈ હોશિયારું વાહુડું પડે મને મોમાઈ ને દોઈલું લાગે, એ મારા દીકરા એ મારા વાલા વિહામાં કદાચ એકવાર મારા મઠની મોર તો આવી ધોઈ લે, અને તારું હોશિયારું વાહુડું પડે અને ધરતી માથે પડે નો પડે એની પેલા હું મોમાઈ નો ભોગું ને, એ તો તારા પર ભાગ લારી દેવ મોમાઈ નો કહેવાય, મોમાઈ નો કહેવાય.
રે યાર મોમાઈ વેલી કરજે વારું મોમાઈમાં હે વેલી કરજે વાર મારી ક્યાં ગઈ મારા ડીડાના 52 પેઢીની કમાઈમાં મોમાઈ તને બોલાવ મારી કાયા ના બનાવું કોડિયા મારી દલ ના પૂરી દઉં મારી એમાં દિવે પેટે પુત્ર ને પરિવાર અરે ઓલી સેવાયું કોણ કરશે માં મોમાઈ તારી
મારી દેવી ઉગણી એ મારી કુળદેવ વિના જગતમાં નથી કોઈ જેના કુળમાં બાપો માય ગયો ધણી પૂજા ક્યાં ગઈ મારા હાથ પેટીના વડવાનો ધર્મ માતા જેથી મોમાય ઘર વગર ભર નથી ગયા દુનિયાની માલિકો ધર્મ તો ઘણાય છે માતાજી ઘણાય છે પણ તમારા કુટુંબની માલિકો જે તમારા કરની દેવ રહીને સુખ હોય તો ભલે દુઃખ હોય તો ભલે કદાચ ને દુઃખની વેળા પડે તોય તમારું ધર્મ રહ્યું ને મારે તો ઈ ને તારે તો ઈ પણ તમારા કરની દેવ ઈ જ છે ભાઈ આપણાથી ગમે એટલી ભૂલ થઈ ગઈ હોય પણ મારે ઈ ખમા જ કે તમે કદાચ ને માતાજીની ભૂલમાં આવી ગયા હોય કોઈ ધર્મ તમને ખમા નો કે પણ તમારી માં રહી ને તમારા કુટુંબને ગમે તે ધર્મ પૂજાતું હોય કદાચ ને એને તમારા બે હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવી લ્યો એના મુખની માલિકો એક જ શબ્દ નીકળશે કે જા ખમા બાપ ભલું થાય બાપે પણ મારો કહેવાનો તાત્પર્ય એ છે કે તમારા ઘરની માલિકો સંતાન ન હોય કદાચ ને તમે ભુવાના ભુવા ફેરવી નાખ્યા હોય ગામે ગામના કદાચ ને ગામના ભુવા ફેરવી નાખ્યા હોય અને દુનિયાની માલિકો તમારા કરની દેવના પગ પકડી લ્યો દુનિયાની માલિકો કર વગર બર નથી બાબો કદાચ એને કોઈ દીકરીને સંતાન ન થતું હોય અને દુનિયાની માલિકો કદાચ એને કરની દેવના પગ પકડી લ્યો મારું કહેવાનો તાત્પર્ય એ છે કે ઘણા એમ કહે છે કે દીકરો દે એટલે હવા મહિનાનું હુતક લાગે પણ મારો કહેવાનો ભાવરથ એ છે કે દુનિયાની માલિકો તમે દીકરા હાટું દવાખાના ફેરવી નાખ્યા ભુવા ફેરવી નાખ્યા પણ દુનિયાની માલિકો સંતાન થતું નથી પાણા એકલા પીર કર્યા માનતા ઘણું બધું કર્યું હોય છે ભાઈ પણ ભલા માણા તમારા ઘરની માલિકો કદાચ એને સંતાન થયું હોય તો એક દીવા થતા હોય ને તો 100 દીવા કરો એક અગરબત્તી કરતા હોય તો હું તો કહું 1000 અગરબત્તી કરો ધૂપનો ધુવાણો કરો તમારી માતાને જમાડો હરખે ઉમંગે તમારી માતાનું કાઈ પણ હોય તો તમારી માતાનું કામ કરો બાપ દુનિયાની માલિકો કર વગર બર નથી ભલા મણા દીકરા હાટું થઈ પાણા એટલા પીર કર્યા પણ સંતાન નહોતું થતું પણ ભલા માણસ જો દીકરો થતો હોય તો હું તો એટલું જ કહું છું 100 નહીં દીવા 100 દીવા કરો અગરબત્તી કરો ધૂપ ધ્યાન કરો માતાના નામ ઉપર કેમ સંતાન ન થાય કા તમારી કરની દેવ ગામતરું કરી ગઈ છે તમારી વડવાની દેવ અડાણે મુલકાઈ ગઈ છે તમારી માતા ભૂવો હરકની વાટે લઈ ગઈ છે તમારા વડવાના ફરાને દરિયાની માલિકો પધરાવાઈ છે અરે ધરતીની માથે માતાજીને હુતક લાગે પણ કઈ વાતનું હુતક લાગે એ હું તમને કહું પંખીના માળા જેવડું ગામ હોય અને ઈ ગામની માલિકો ગમે એવડું કુટુંબ હોય 5 ખોયડાનું હોય 25 ખોયડાનું 50 હો જે ખોયડાનું હોય
અને એની માલિકો 5 વર્ષનો 25 વર્ષનો કંધોતર દીકરો હરલોક મૂલી પરલોકનો પરડો બની જાય ને તેથી તમારા બટડાની માલિકો દ્રષ્ટિ માનજો તમારા માતાજીના ફલારિયાની કાળા રંગના થઈ જાય તેથી માતાજીને ઓછું લાગે કે મારી વાડીની માલિકો રેક છોડવો અખંડિત થયો છે બાપે પણ દુનિયાની માલિકો મારી મોમાય બોલી જાય એ મારા વાડી એ મારી વસ્તી અરે ધરતીની માથે મારા થઈ બેહી જાવ અને જગતની માલિકો કોઈ નો ધણી થાય તેથી મોમાય ધણી થઈ જા બાપો ધણી થઈ જા બાપો કોઈ નથી હે બાપો માય વિના મારું કોઈ નથી ભલા મોમાય ભલા ગુરુદેવ વિના બીજું કોઈ નથી મામો માય વિના બીજું કોઈ નથી ખોટું નહીં હે ઓલા ઓડા બાંધવા અમારા વીર ખેતલાના ઓડા પણ ધમધમિયા લઈને બાળા ધૂપ ને ધ્યાન અરે રે બોલા પાવક માની મારા વિરાન ખેતલા પણ પૂજશું हमारे गुजराती हमारा बापू पधारे से भाई खेतर वचारे मारा वीरा खिजड़ी
હા થોડી વારમાં પધારવાના છે અમારે દુધરેજથી બાપુ ખેતર વચારે મારા વીરા ખીજડી હે એને યાદ હવડી હોય જો દીદી ડાળે ડાળે બંધાવું મારા વીર ખેતરલાના પિંગલા એમાં હિચકે મારો ખેતલિયો નાને રોબા અંતેથી મારી આયુમાં આગેવાન ધરતીનો ભાર ચલુ વીર ખેતલો હોય પણ કેમ ભણા મારી હા મારી ગઢના મામા ખોડિયાર માડી ગોતા પડ્યા મારી ભુવા વિના માં ખોડિયાર ભાંગે નહીં તેડાવો મારા મેઘલા દીકરા જદી ગુંગસિયાને તેજી ગોતા ઉકેલે મારી માવણિયા માદાની દેવ ખોડિયા પણ દુનિયાની માલિકો હુમન ને પરમાર અવડો હાલે માં સિકોતર તારો રેટિયો ઓલા હવડા ગુથાઈ જેના હુતર પણ ઈ હુતર નો બનાવો માડી ભાતીગઢ ભેડિયો તેજી ઓઢીને રમે મારી સંતના બેડાની મારી માલબાઈની સિકોતર
સિકોતર માના નવ નવ બેડા હે નવ નવ બેડા માતા નવ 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 બેડા હે આસી કોતર તારા નવ નવ બેડા તાળી પાડો મારો બબડિયો તાળી પાડો ભગવતી સિકોતર રમે છે આ તો સુરાનરણે બાપા જતી કોણ શીખવે અન બોલા રણે જતી ચડવાની બાપારી માથા પડી ગયો ને તારા મેદાનમાં એ બોલા ચડ જતા તારા દાદા દીવાણે
જેતુભાઈ ગોલાણીભાઈ માણાવર વાળા 100 રૂપિયા આપી માં ભગવતીના માંડવાનો થાય કેતલિયા દાદાની અરજી એવી હજી કરી છે ને હો હજી કરી છે ને આ જવણા સોનવાણું જન બેહે ભરાણા નાય પણ દૈતડા એ માં દૈતડા મોલા લીધા જમણી ડાઢમાં હર રે તેની શરણામત કરી ગઈ તી દેવ સામુંડ પણ આ દુઓ કીધો ને કે ચામડ ને હાયર દેવડું પેટ 999 પાડે ભરામણી દૈતડા લીધા તેને જમણી ડાઢમાં હાથ હાયરા હાયરા કેતા હાથ સમુદ્ર જેને જમણી ડાઢમાં પી ગઈ 999 ભેહા એને જમણી ડાઢની માલિકા લઈ લીધા તોય માં ભગવતીને ચરણામત નતું પૂગ્યું આ કહેવાનું કારણ એ છે કે હવારમાં મેં કીધું તું ને કે આ માં ભગવતી માથે લોબડી ઓટે લોબડીમાં કેવડી તાકાત છે આ માં ભગવતી જાહેર આપે જાહેરમાં કેવડી તાકાત છે ને આ માં ભગવતી હાકર લે હાકરમાં કેવડી તાકાત છે નાનું એવું પંખીના માણસ જેવું કુટુંબ હોય અને કુટુંબની માલિકા એક ભાઈને કઈક નહીં સડે બીજો ભાઈને કઈક નહીં સડે તો આડા હવડા થાય ત્યારે માતાજીની પડલી ભરવાનો ટાઈમ થાય ત્યારે એમ કે મારા માતાજીને નિવેદન આજ ખેલને જમાડ્યું મારા માતાજી આ કામ નથી કર્યું આ વસ્તુ થાય ને ત્યારે માતાજી તમારું કદાચ હો કામ કર્યા હોય ને હો કામ માતાજી આપણા હો કામ કરે ખાલી એક કામ ન કરે તો આપણે કાળા માથાના માનવી માતાજીને એમ કઈ માતાજીએ મારું કામ ન કર્યું પાછો ઈને ઈ કાળા માથાનો માનવી પાછો માતાજીનું કામ થઈ જાય એટલે માતાજીની સામે દરદરથી દોટ મૂકીને માતાજીના પારે જાય કે માતાજી તે મારું કામ કરી નાખ્યું મારે તારે પારે આવીને નારિયેળ વધેલ દેવું પણ હું રાવણ દેવનો દીકરો એટલું કહું છું કે પેલા તમે માતાજી પાસે કામ માંડો એની પેલા માં ભગવતીને હરખથી એકવાર નારિયેળ વધેરજો એકવાર માતાજીને બટકું ભૂખડીનો જમાડજો બાપ અને પછી માતાજીને હરખનો હિલોળો આવે કે એ તે કદાચ માંગ્યું નથી ને મારા દીકરા તે માંગ્યું નથી ને એની હવાયું ન આપું ને એ તો તારા કાળા ભાગલાની દેવ કેવું પણ કહેવાનો ભાવાર્થ એ હતો કે 5 માળાનો કુટુંબ હોય ને એક ભાઈ આમ આલ્યો જાતો હોય ને એક ભાઈ આમ આલ્યો જાતો હોય નિવેદનો ટાણો થાય ને ત્યારે માં ભગવતી એમ કહે કે મારે નિવેદ નથી જમાડવું એ ઈ તો હું કહેવાય તારી ખોબા જેટલી લાભ થતી ઈ માતાજીનો નિવેદ ભોગતા 999 બેહા અને હાથ હાયરા ઈ જમણી દાઢમાં પી ગઈ હતી ત્યારે એને માતાજીને ચરણામઠ સાંભળીને નતું પૂછ્યું તો આ તારી ખોબા જેટલી લાભ છે તે હું માતાજીનો થાય માં ભગવતીને હરખનો હિલોળો આવે એટલે નો આપણાથી કામ કર્યા હોય ને એ આપણા કામ માતાજીનો ધાર્ય કરી દે પણ હાચું આપણું તન મન ધન અને આપણો વિશ્વાસ ઈ એક કરીને એકવાર માતાજીના પારે માથું નમાવો અને તમારા કામ ન થાય ને
એ તો આ ધૂમ પેલાની જોગણી નો કહેવાય. મારી ભૂરડી પીપરને મારી ભૂરડા જેના બાંધડા જેના મમાઈને ખોજે દી માયનો નાય પણ મારી લઈ જા મારા પ્રભુની જદી એની પાય અરે રે તે દી હોના ના કેરાતા માસી કોતર કે બાંધડા ये वीर ने बोलावो मारा वीर ने बोलावो बोलो अपना दादा वीर ने बोलावो भला देवी भला तो मारी बेलडी ने तारो माल मारी
તારો માલ રેઠો તરે વનવગડે કોઈનો ચાલે બુટિયા બોકડાનો કાન અને તેથી કાળા માથાનો મનકડો કોઈ મારા મેરડીના બુટિયા બોકડાનો કાન ચાલી જાય અને તેથી હવા વેતની નાગડી બનું હું અને એના જમણા પગે ડખ મારું અને દાબો પગ હલવા દવને તો હું ઢુક દાડવાની મેર એક બેન ને મોજ આવી ગઈ અમને રાવણ દેવ ને 100 રૂપિયા દે વધાવે માતાજી મેરડી જાદુ આવ્યું આજ જોડી દજા દેખી મન મામા દેદી હાંભરે અને એના દેવળ દેખે મારા સુખણા રંગિયા પણ દર્શન કરતા જન્મમાં કોઈ દેવના અરે રે મારા પાંડના ધન પાપ બધા મટી જાય અરે એટલું તો નહીં એ કદાચ મારા ભાણિયાઓ કદાચ મારા મામાને એક પિસ્તોલ પાઈ દ્યો અને એક પિસ્તોલ ની માલિપા તમારા દુઃખને ભાંગીને ભૂકો કરીને પી નો જાવ ને તો હું મામો નો કહેવાય હવા મરની મામા તલમો તે બનાવી હવા મરની મામા તલમો બનાવી મોજ માં રમે મામા મોજ
લીલા મામા માટે તલમો રે લાવો જય મોદીની સરકાર મારી ધોરી ધજા વાળો મારો મોજીલો મામો સાહેબ બોલી જાય બાપો. સુરાનર ને કોણ શીખવે રણે ચડવાની રી એ માથા પડી જાય જેના દડ લડી જાય એના વૈકુંઠ ની માલિકા હોય જો ને વધામણા દુનિયાની માલિકો માથે આટીવાળી પાઘડી રહી ગઈ હોય પગે રાઠોડી મોદડી રહી ગઈ હોય ભાઈ. અરે કદાચ છે ને રોજી ઘોડી ઉપર અસવાર થઈ બાકડ ધમા રણ મેદાનની માલિકા જાતો પણ કેમ બાપા જો ઘૂમતો રે આવે રે દાદા તારો ગોળલિયો એ દાદા જો ઘૂમતો રે આવે રે દાદા તારો ગોળલિયો એ દાદા એના ધબકારે કાય એ દૂધે ધરતી આકાશ હે આકાશ બરોબર મારી ક્યાં ગઈ મારા સંકલ્પપુરના ટોડા વાળી બાલી બેચરાજી તને વારી જાઉં સંકલ્પપુર બાય તારે સોયામણા હે માડી બીજા સોયામણા માં બેચરાજી તારે જદી આપ પણ માડી કુકડા ને માથે તારી અસવારી હે માડી જગમાં થયો માં બેચરાજી તારો જે જે કા પણ માં બેચરાજી દેવની વાતો કેવી હોય વાતડિયું વિગડાડિયું જીણી જીણી જજવ્યું જેડા એડાના માનવી યા થાય હેડી હેડી વાતડિયું સમય મળે પણ મને બેચરાજી દેવનો સમય મળે નાય પણ એક દિના સમયની માલિક પર શંકરપુરના ટોડાની માલિક પર મારી બાલી બેચરાજી બેઠી હોય બાપે ઈ બાના તારી બુઓ હવાર હાય કે માં ભગવતીના ધૂપ ધ્યાન કરતો હોય રોજ પરબાતનો પોર થાય રાજા કરણની વેળા થાય માતાજીનો કુકડો બોલે બાપો પણ એમ કે મુગલ પઠાણું જેને કહેવાય ઈ રાજા કરણને એમ કે મધરી રાતનો ગજરો થાય 12 બેનો સમય થાય મુગલ પઠાણું કુકડાની ચોરી કરી કુકડાને આરોગી પેટની માલિકોર ખાઈ જાય છે બાપો ટાવડાની માલિકોર તરી અને પેટની માલિકોર એમ કહે છે ખાઈ જાય પણ એક દિનો એવો સમય બને કે પરમાત્મા પોર થાય ને માતાજીનો કુકડો બોલ્યો નહીં પ્રતિજી બાના તારી ભુવાને ઓછું લાગી જાય કે દુનિયાની માલિકોર મારો રોજ કુકડો બોલે ને આજ માં ભગવતીનો કુકડો કેમ નથી બોલતો કરે અમારી બાલી બેચરાજી દેવને બાના ધારી ભૂઓ મારી હોશિયારા આયા હુડાની માં બાલી બેચરાજી દેવ તને વારી જાવ
પણ તેથી બડબંધીની માલિકો મારી બાલી બેતરાજીની આકાશવાણી થાય એ મારા બુઆ થાય એ મારા બુઆ અરે ધરતીની માથે કદાચ છે ને આ તારો કુકડો કેમ નથી બોલતો ને સાંભળી લે મારી બાલી બેતરાજીની દેવની વાતો બાપ અરે તારા કુકડાને મુગલ પઠાણો પેટની માલિકો ખાઈ ગયા છે બાબા પણ તેની બાના તારી ભૂ એટલું જ કે દુનિયાની માલિકો માડી તારું તો એક એમ કે તારું તો એક વાહન હતું બાપ અરે ધરતીની માથે મારી બાલી બેતરાજી બોલી જાય હે મારા ભુવા અરે જીવતા કુકડા એમ કે પેટની માલિકા નો બોલાવું ને તેથી તો શંકરપુરના ટોડા વાળી બાલી બેતરાજી નોતી બાબો બેતરાજી નોતી બાબો બોલો મારી માં જમરાય મારો કુકડો કુક કરી બોલો રે માં મારો બોલો માં જમરા એ બોલા પઠાણુના પેટમાં બોલાવ્યા અર બોલો રે માં જમરાય ઓલા પઠાણું ના હે ઓલા પઠાણું ના પેટમાં બોલાવ્યા મરો બોલો માં જમરા મરો બોલો માં જમરા બરોબર કરો માતરી